राज्य सरकारना निवृत्त कर्मचारीओने पहली तारीखे नियमित रीते पेन्शन मळतुं होय छे। जे ते कर्मचारीना बैंक खातामां पहली तारीखे पेन्शन जमा थतुं होय छे, परंतु चालू वर्षे नर्मदा जिल्लामां ऑगस्टमां पहेला कराई करवानी होवाथी राजपीपळा एक जागृत पेन्शनर कर्मचारीए राजपीपळानी बैंक ऑफ बरोडा शाखामां जईने नियत फॉर्म भरी सही बैंकना कर्मचारीने खराई करेलुं फॉर्म आपवामां आव्युं हतुं। બેંકના કર્મચારીઓ તમામ નગરના ફોર્મ ભરીને ખરાઈ કરીને શામટા જિલ્લા તિજોરી કચેરીને મોકલી આપતા હોય છે, જેમાં એક જાગૃત કર્મચારીનું બેંક ઓફ બરોડાના કર્મચારીની બેદરકારી અને અંધેર વહીવટને કારણે જિલ્લા તિજોરી કચેરીએ પહોંચી ન હોવાની ફરિયાદી પેન્શનરે કરી છે, જેના કારણે આ કર્મચારીનું પહેલી તારીખે પેન્શન જમા ન થતાં કર્મચારીએ આશ્ચર્ય અનુભવ્યું હતું। જે મામલે બેંકમાં જઈ તપાસ કરતા પહેલી તારીખે બેંક મેનેજર રજા પર હતા, તેથી કર્મચારીએ બેંક મેનેજર લેખિત ફરિયાદ પણ આપી હતી। તરત જ પહેલી તારીખે તે જ દિવસે કર્મચારી જિલ્લા તિજોરી કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાંના અધિકારીને મળતા રજૂઆત કરતા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે બેંક તરફથી ખરાઈનું ફોર્મ આવેલ ન હોવાથી તમારું પેન્શન થયેલ નથી। ત્યારે કર્મચારીએ જણાવ્યું હતું કે મેં બેંકમાં જઈ ખરાઈ કરાવેલ છે, છતાં મારા ખરાઈનો રિપોર્ટ તમારી પાસે કેમ નથી આવ્યો। જ્યારે બેંક મેનેજરને રૂબરૂ રજૂઆત કરતા મેનેજરે તિજોરીને કચેરીને ખો આપી ને મોકલાવી દીધો હોવાનું જણાવ્યું હતું, પણ તિજોરી કચેરીવાળાએ અટવાઈ નાખ્યું હોવાનું કહ્યું હતું। ત્યારબાદ તિજોરી કચેરીના કર્મચારીએ જણાવ્યું હતું કે ખરાઈ ન થઈ હોવાથી ખરાઈ થઈ શકે છે, એટલે એ કર્મચારીએ પહેલી તારીખે તે જ દિવસે સહી કરીને ફરીથી બીજી વાર ખરાઈ કરાવી હતી અને કચેરીએ આનો રિપોર્ટ ગાંધીનગર પર જવું પડશે એમ જણાવ્યું હતું। ત્યારે એ વાતને આજરોજ 10 દિવસ થઈ ગયા, છતાં પણ હજી પણ બેંકના ખાતામાં પેન્શન જમા થયેલ નથી। આ અંગે કર્મચારીએ તિજોરી અધિકારીને પણ લેખિત ફરિયાદ આપેલ છે। બેંકમાં કર્મચારીએ ખરાઈ કરેલ હોવા છતાં ખરાઈનો રિપોર્ટ ક્યાં ગુમ થઈ ગયો, એના માટે જવાબદાર કોણ અંગે બેંકને લેખિત રિપોર્ટ આપવા છતાં બેંકના મેનેજરે કોઈ જવાબ આપ્યો નથી। જ્યારે તિજોરી અધિકારીને પણ લેખિત ફરિયાદ આપી હોવા છતાં આજ દિન સુધી પેન્શન જમા થયેલ ન હોવાને લઈ બંને કચેરીઓની નિષ્ક્રિય કામગીરીને કારણે પેન્શનરોને સહન કરવાનો વારો આવ્યો છે। જિલ્લા તિજોરી કચેરીના અધિકારી હાલ ઇન્ચાર્જ અધિકારી છે। રેગ્યુલર અધિકારીની બદલી થયા પછી જિલ્લા તિજોરી કચેરી ખાતે રેગ્યુલર અધિકારીની નિમણૂક થઈ શકી નથી। ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર જાતે અંગત રસ લઈને બેંક ઓફ બરોડા તેમજ જિલ્લા તિજોરી અધિકારીને ખરાઈ કરવાનું રહી જતાં કર્મચારીઓના તાત્કાલિક પેન્શન જમા થાય અને જવાબદાર સામે ત્વરિત કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે। દીપક જગતાપ સાથે CN24 ન્યૂઝ, રાજપીપળા। હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે। ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ।